नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस विषय रसायण विज्ञान यूनिट 3 આપણે મિત્રો આ લેક્ચરમાં સમૂહ પ્રમાણે ઇલેક્ટ્રોન રચના શીખીશું। બરાબર છે। આ લેક્ચર મિત્રો જોયા પહેલા લાસ્ટ લેક્ચર જે આપણે લીધો હતો આવૃત પ્રમાણે ઇલેક્ટ્રોન રચના, ખાસ એ એકવાર ફરીવાર જોજો જેથી કરીને મિત્રો તમને સમૂહ પ્રમાણે ઇલેક્ટ્રોન રચના ઝડપથી આવડે। एक ज समूह अथवा उभा समूह में रहेला तत्वों संयोजकता कोषों इलेक्ट्रॉन रचना समान होय छे। मित्रों जो केवी होय छे? समान। जो जस्ट आपणे बात करिए एक ज समूह, कोई पण समूह लई लो मित्रों, आपणे आगळ केटला समूह छे? टोटल 1 થી 18 समूहनी वात छे। बराबर छे। ऊभी लाइन 1 2 3 4 5 आवृत कोष्टक में मित्रों अपनी आगळ 1 થી 18 समूह छे अने आपणे लास्ट लेक्चर में जोयुं थुं के 1 થી 7 शुं होय छे? आडा आवृत होय छे। तो एक आपणे शुं कहे छे? 1 થી 18 समूह होय छे। मित्रों हवे आपणे एम कहे छे एक ज समूह, कोई पण 1 થી 18 में तमे मित्रों कोई एक समूहनी पसंदगी करो। बराबर छे। उभा स्तंभ में रहेला, बराबर, समूह ने आपणे उभो स्तंभ कहीए, स्तंभ में रहेला तत्वोनी संयोजकता कोषोनी इलेक्ट्रॉन रचना। मित्रों तमने ख्याल होवो जोईए संयोजकता कोषनी इलेक्ट्रॉन रचना। बराबर छे। हूँ शब्द मित्रों तमने आजे स्पष्ट करूं, संयोजकता एटले शुं। जो मित्रों उदाहरण तरीके हूँ 11 नंबर लઉં છું सोडियम। शुं लઉં છું? सोडियम। चलो मित्रों हवे आपणे दोरीए पहला क्वांटमांक में n बराबर 1 में मित्रों કેટલા ઇલેક્ટ્રોન સામશે? 2। કેન્દ્ર में तो मित्रों प्रोटॉन અને ન્યુટ્રોન હશે, એની આપણે વાત કરવાની નથી। n बराबर 2 बराबर છે मित्रों, એમાં કેટલા ઇલેક્ટ્રોન સામશે આપણે જોઈ ગયા આગળ। કેટલા સામશે? 8। 1 2 3 4 5 6 7 અને 8। હવે n बराबर 3 मित्रों એટલે 2 અને 8 10 થઈ ગયા અને આમાં કેટલા ઇલેક્ટ્રોન સામશે? 1 ઇલેક્ટ્રોન સામશે। સમજાણું તમને? n બરાબર 3 માં કેટલા ઇલેક્ટ્રોન સામશે? સોડિયમ માટે 1 ઇલેક્ટ્રોન સામશે। હવે મિત્રો સંયોજકતા કોષ કોને કહેવાય? બરાબર છે। અથવા સંયોજકતા કક્ષા કયો અને સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહેવાય? જો મિત્રો આપણે વાત કરીએ સંયોજકતા કોષની। बराबर है। चलो जुओ, जे कोष, जो आ 1 नंबर नो कोष, आ बीजा नंबर नो कोष, आ त्रीजा नंबर नो कोष, जे कोष सौथी बहार आवेलो होय मित्रों, केवो होय छे? बहार आवेलो अने अर्धपूर्ण भरायेलो होय। बराबर छे। એટલે બહાર આવેલો હોય, બરાબર છે, એને આપણે શું કહીશું? સંયોજકતા। સંયોજકતા संयोजकता कोष। शा माटे मित्रों? कारण के आनो जे इलेक्ट्रॉन छे बारनी कक्षानो ए बीजा साथे जोड़ाशे, बाकीना अंदरना इलेक्ट्रॉन कोईनी साथे जोड़ाशे नहीं। बीजू आने संयोजकता कोष कहेवाय। अने जे आ इलेक्ट्रॉन छे मित्रों, आ इलेक्ट्रॉन एने संयोजकता इलेक्ट्रॉन શું કહેવાશે? આને સંયોજકતા ઇલેક્ટ્રોન। બરાબર છે। જો ફરી એકવાર વાત કરું છું, સંયોજકતા કોષ કોને કહેવાય અને સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહેવાય? સંયોજકતા કોષ જે બહારની કક્ષા છે, બહારની કક્ષા, સૌથી બહારની, બરાબર છે, કે જે હજી મિત્રો પૂરેપૂરી ભરાયેલી નથી। બરાબર। એ જે બહારની કક્ષા છે એને મિત્રો સંયોજકતા કોષ કહેવાય। અને એમાં રહેલા ઇલેક્ટ્રોન જો 1 હોય તો 1, 2 હોય તો 2, 3 હોય તો 3 મિત્રો જેટલા હોય એટલા, તો એ ઇલેક્ટ્રોન ને મિત્રો સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવાય। અને શા માટે આનું નામ સંયોજકતા પાડવામાં આવ્યું મિત્રો? કારણ કે આ જ ઇલેક્ટ્રોન અથવા આ કક્ષા બીજા સાથે જોડાશે। બરાબર છે। એટલા માટે એને સંયોજકતા નામ પાડવામાં આવ્યું। चलो हवे आपणे आगळ वधीए तो शुं कहे छे? संयोजकता कोषनी इलेक्ट्रॉन रचना समान होय छे। कोनी मित्रों वात करी छे? आपणे
સંયોજકતા કોષની ઇલેક્ટ્રોન રચના સમાન હોય. કયા કોષની? સંયોજકતા. ચાલો મિત્રો આપણે જો એને પ્રૂફ કરીએ. જો આ એક શબ્દ ખાસ યાદ રાખજો આપણે મિત્રો, હંમેશા સમૂહમાં રહેલા જે 1 થી લઈને 18 સમૂહમાં રહેલા તત્વો છે મિત્રો, એની સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન રચના સમાન હોય છે. એટલે સંયોજકતા કક્ષા કોને કહેશું મિત્રો? છેલ્લી કક્ષાઓને. કોને કહેશું? છેલ્લી કક્ષાઓને. અને યાદ કરો જો મિત્રો, અહીંયા બધી જે છેલ્લી કક્ષાઓ છે, છેલ્લી કક્ષાઓ કેવી છે? છેલ્લી કક્ષાઓ સમાન છે. જો તો બધાયમાં S1 S1 S1. જો આપણે તમને ખ્યાલ જ છે તમને મિત્રો, જો બધાયમાં આપણે આગળના ભાગમાં પણ જોયું હતું બરાબર, કે જે પહેલો સમૂહ હોય મિત્રો, જે પહેલો સમૂહ એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS1. યાદ છે તમને? NS1. એટલે એનો જે છેલ્લો ઇલેક્ટ્રોન છે મિત્રો, એ બધી ક્યાં સમાશે? S કક્ષામાં એના ઇલેક્ટ્રોન સમાશે. અને S ઉપર પણ શું આવશે? 1 આવશે. યાદ કરો મિત્રો, બીજા સમૂહમાં આપણે શું શીખ્યા હતા? બીજા સમૂહમાં એનું સૂત્ર NS2. S ઉપર કેટલા આવશે? 2. તો જો આ વાક્ય સંયોજકતા કોષો, સંયોજકતા કોષો એટલે શું મિત્રો? છેલ્લા કોષો, જે છેલ્લો બહારની સાઈડનો હોય એની ઇલેક્ટ્રોન રચના કેવી હોય છે? સમાન હોય છે. તો આપણે જોયું મિત્રો, આની ઇલેક્ટ્રોન રચના કેવી છે? સમાન છે. ખાલી માત્ર ફરક મિત્રો n નો હોય. શેનો હોય? n નો. પહેલામાં 1s1 2s1 3s1 4s1 5s1 6s1 7s1. થઈ ગયું મિત્રો. એની પછી આપણે બીજા સમૂહમાં જઈએ તો અહીંયા 1 થી શરૂ કરીએ બરાબર. 1s2 2s2 3s2 4s2 5s2 6s2 7s2 બરાબર છે. ઓકે, હવે મિત્રો આપણે આગળ એના કરતા વાત કરીએ વધારે. યાદ કરો, આપણે છે ને મિત્રો ત્રીજાથી લઈ અને 12 સમૂહ નથી ગણવા. અત્યારે ત્રીજાથી લઈ અને 12 નથી ગણવા, કે જે ડી વિભાગમાં હોય મિત્રો. બરાબર છે. આપણે શરૂ કરીએ 13મા સમૂહથી મિત્રો. શેનાથી? 13મા સમૂહથી. યાદ કરો, આપણે શું હોય, આજે હું બધું કહું છું એ આપણે થિયરીમાં છે જ, તે નહીં ભણવાનું છે. યાદ કરો મિત્રો, 13મા સમૂહમાં શું હતું? NS2NP1. યાદ છે? છેલ્લે 2 ઇલેક્ટ્રોન S ના લખતા હતા. લખવા માટે તમારે લખવાય તો લખવાના મિત્રો, ન લખવા હોય તો હોય ચાલે. બરાબર છે. આ 13મા સમૂહ માટેનું સૂત્ર છે NS2NP1. બરાબર છે. કારણ કે યાદ કરો મિત્રો, અહીંયા છે P1, બધા ઉપર P1 હતું. યાદ છે તમને? 2 ઉપર P1, 3 ઉપર, 4 ઉપર, 5 ઉપર P1, 6 ઉપર P1, 7 ઉપર P1. બરાબર છે. એની પછી 14મા સમૂહમાં જુઓ તો મિત્રો, 14મા સમૂહમાં એનું સૂત્ર શું થશે? NS2NP2. કેવું થશે મિત્રો? NP2. બરાબર છે. તો બધા ઉપર 2p2 3p2 4p2 બધા ઉપર મિત્રો p2 આવશે. 15મા સમૂહમાં સૂત્ર કેવું હતું મિત્રો? NS2NP3. બધા ઉપર p ઉપર 3 આવે. તો જોયું તમે મિત્રો, સંયોજકતા કોષોની ઇલેક્ટ્રોન રચના કેવી હોય છે? સમાન. ત્યારબાદ 16માં જુઓ તો NS2NP4. બરાબર. એટલે p ચોથો ઇલેક્ટ્રોન આખા સમૂહમાં આવશે. એની પછી મિત્રો 17માં જે છે ઈ NS2NP5. બરાબર છે. બધા ઉપર નીચે 5 આવશે, આપણે જોયું હતું. અને 18માં ઉપર શું આવશે મિત્રો? NS2NP6. એટલે બધે NP6 ઠેઠ 118 સુધી આવશે. તો આપણે જોયું મિત્રો, બરાબર છે, સંયોજકતા કોષોના ઇલેક્ટ્રોન જે છે એ કેવા હોય છે? સરખા હોય છે. ચાલો આપણે આગળ વધીએ. તેથી બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા તથા ગુણધર્મો પણ સમાન હોય છે. જો શું કહે છે મિત્રો વાક્ય? તો બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય. બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય? સમાન. જો ફરી એકવાર, જે પહેલો સમૂહ છે ને મિત્રો, જો બહુ યાદ રાખવા જેવું અને સારી રીતની વાત છે. બરાબર.
પહેલો સમૂહ છે ને મિત્રો, પહેલા સમૂહ એમાં બધા ઉપર 12 ની કક્ષામાં એક એક ઇલેક્ટ્રોન હશે. જો આ જે છે ને 3 નંબર 11, 19, 37, 55 અને 87, બરાબર. લીના કે રૂબી છે ફ્રાન્સ, તો બધા એમાં 12 ની કક્ષા ઉપર જો મિત્રો એક એક સમાન ઇલેક્ટ્રોન રહેલા છે. બીજા સમૂહમાં મિત્રો 12 ની કક્ષામાં બધામાં બબ્બે ઇલેક્ટ્રોન રહેલા હોય, બરાબર છે. હવે 13 માની વાત કરો મિત્રો, 13 માની 3 નંબર થી 12 નંબર ડી વિભાગ છે, એને આપણે અત્યારે ગણીશું નહીં. 13 માની વાત કરો મિત્રો, બધા એમાં 12 ની કક્ષામાં 3 ઇલેક્ટ્રોન છે. કારણ કે બરાબર, કેમ 3 ઇલેક્ટ્રોન છે મિત્રો? કારણ કે NS2 NP1, કારણ કે આના 2 અને પ્લસ 1 આનો, એટલે ટોટલ કેટલા ઇલેક્ટ્રોન થશે મિત્રો? 3. જો તમારે ગણવું હોય તો 13 નંબર હોય મિત્રો, એલ્યુમિનિયમ નું ગણો. એક ઉદાહરણ તરીકે જો મિત્રો, 13 નંબરમાં એક એલ્યુમિનિયમ આવે. 13 નંબરમાં શું આવે મિત્રો? એલ્યુમિનિયમ આવે. એનું ઉદાહરણ લ્યો. જો પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, 1 2 3 4 5 6 7 અને 8, અને ત્રીજી કક્ષામાં મિત્રો 3 થઈ ગયા ને 13, બરાબર. એ એલ્યુમિનિયમ હોય ને 13 નંબરમાં, બરાબર છે. ચાલો જો 13 ઓલામાં, તો આમાં બધી 12 ની કક્ષામાં 3 આવશે. 14 નંબર હશે મિત્રો, એની બધાની બાહ્ય કક્ષામાં 4 ઇલેક્ટ્રોન આવશે. 15 નંબરનો સમૂહ છે મિત્રો, એમાં બધાની બાહ્ય કક્ષામાં 5 ઇલેક્ટ્રોન આવશે. 16 નંબર છે, એની બાહ્ય કક્ષામાં 6 ઇલેક્ટ્રોન આવશે, બરાબર છે. 17 નંબર છે, એની બાહ્ય કક્ષામાં મિત્રો કેટલા ઇલેક્ટ્રોન આવશે? 7. અને 18 નંબરમાં છે, અષ્ટક પૂરું થશે મિત્રો, એટલે બધામાં 8 ઇલેક્ટ્રોન આવશે. તો એટલું તમને સમજાઈ ગયું હશે. ચાલો જોઈએ, બરાબર છે. અમુક મિત્રો છે અપવાદ હોય છે, બરાબર. આમ કે અષ્ટકના નિયમમાં જ અપવાદ છે, બરાબર. એ આપણે જોઈશું, બરાબર. 8 હોય 18 હોય, પણ આપણે આ સામાન્ય બેઝિક કોન્સેપ્ટ યાદ રાખશું. એટલે જો બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય, સમૂહમાં બધાયમાં બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય મિત્રો? સરખી હોય, તથા ગુણધર્મો પણ સમાન હોય છે. એટલે આખી જે લાઈન છે મિત્રો, બધા જો આ બધા એકબીજા સાથે સરખાપણું દર્શાવતા છે. આ એક કુટુંબના સભ્યો છે મિત્રો, બરાબર છે. એટલે બધા સરખાપણું દર્શાવતા હશે. ઉદાહરણ તરીકે સમૂહ 1 ના તત્વોની આલ્કલી ધાતુ. હવે જો મિત્રો સમૂહ 1 છે ને મિત્રો, 1 એનું બીજું નામ છે આલ્કલી ધાતુ, બરાબર છે. અને જે સમૂહ, જે એની ઇલેક્ટ્રોન રચના કેવી થશે? ઇલેક્ટ્રોન રચના NS1, આપણે કીધું હતું ને NS1, n બદલાયા કરે, બરાબર છે. અને સમૂહ 1 ને આલ્કલી ધાતુ કહેવાય, બરાબર. સમૂહ 2 ને મિત્રો આલ્કલાઇન અર્થ ધાતુ કહેવાય. એટલે આવી વસ્તુ આપણે યાદ રાખવાની છે, બરાબર છે. ત્યારબાદ સમૂહ 16 હોય મિત્રો, એને ચાલ્કોજન કહેવાય. સમૂહ 17 હોય એને હેલોજન કહેવાય. સમૂહ 18 હોય એને નિષ્ક્રિય વાયુ સમૂહ કહેવાય. એના બીજા નામ છે, એ પણ તમારે યાદ રાખવાના. 16 માં ને ફરીવાર કહું મિત્રો, ચાલ્કોજન કહેવાય. 17 માં ને હેલોજન સમૂહ કહેવાય. 18 માં ને નિષ્ક્રિય વાયુ સમૂહ અથવા ઉમદા વાયુ સમૂહ પણ કહેવામાં આવે છે. પહેલો જે સમૂહ છે એને આલ્કલી ધાતુ સમૂહ કહેવાય. આલ્કલી ધાતુ સમૂહ, બરાબર. જે બીજો છે મિત્રો, એને આલ્કલાઇન અર્થ ધાતુ સમૂહ પણ કહેવામાં આવે છે. તો આ મિત્રો આપણે કોષ્ટક તમને આવડતું જ હશે, બરાબર છે, કારણ કે આની ઇલેક્ટ્રોન રચના આવી ગઈ. અને યાદ કરો મિત્રો, આ કોરમાં દર્શાવેલું છે. શેમાં દર્શાવેલું છે? કોરમાં. એટલે આગળના દર્શાવવાના નહીં, આ બધા જો કોરમાં છે, એ પણ આપણે વાત કરી મિત્રો, અને એ પણ આપણે શીખી ગયા, બરાબર છે. તો આ કોષ્ટક છે એ તમને મિત્રો ઇલેક્ટ્રોન રચના વાળું આવડતું હશે. કઈ રીતે ભરવાનું યાદ કરો, આઉટબાઉસના નિયમ પ્રમાણે દોરી અને આપણે મિત્રો આને ભરી દેવાનું. જેટલા એની અંદર પ્રોટોન હશે એટલા જ ઇલેક્ટ્રોન હશે, અને એટલા ઇલેક્ટ્રોન હશે એટલા આમાં આપણે સમાવી દેવાના. ચાલો, આ રીતે તે બાબત સ્પષ્ટ થાય છે કે કોઈ પણ તત્વના ગુણધર્મ તેમના પરમાણ્વીય ક્રમાંક પર આધાર રાખે. મિત્રો જો કોઈ પણ તત્વ હોય એના ગુણધર્મ તેના પરમાણ્વીય ક્રમાંક ઉપર આધાર રાખે. કોના ઉપર આધાર રાખે મિત્રો? પરમાણ્વીય ક્રમાંક.
परमाणुीय क्रमांक कोने कहेवाय मित्रों? क्रमांक Z ने कोने कहेवाय? Z ने। अने Z कोने कहेवाय मित्रों? फरीवार प्रोटोननी संख्या ने। अने जेटला प्रोटोन हशे एटलाने शुं कहेवाशे? इलेक्ट्रॉन हशे मित्रों। समजाणुं? आ बधुं सरखुं ज छे तटस्थ परमाणुओ माटे, कारण के क्रम जेटलो हशे ई अने Z पण कहेवाय छे, एने प्रोटोननी संख्या पण कहेवाय छे, अने तटस्थ परमाणु माटे जेटला प्रोटोन हशे मित्रों एटला ज इलेक्ट्रॉन हशे। अने इलेक्ट्रॉन रचना प्रमाणे आपणे बधा समूहो प्रमाणे एने गोठव्या। तो एना गुणधर्मो कोना उपर आधार राखे छे मित्रों? एना गुणधर्मो परमाणुीय क्रमांक उपर आधार राखे छे। याद छे तमने मित्रों? આપણે જે 5 વૈજ્ઞાનિકો વિશે ભણી ગયા તો એ તત્વોને કોના આધારે ગોઠવતા હતા? દળના આધારે, બરાબર છે? પણ આપણે જે આધુનિક આવર્ત કોષ્ટક છે મિત્રો કોના આધારે ગોઠવવામાં આવ્યું? પરમાણુીય ક્રમના આધારે, બરાબર? આધારે હોય છે નહીં કે તેના સાથે પરમાણુીય દળ પર। તો યાદ રાખજો હંમેશા મિત્રો, તત્વોના ગુણધર્મો એના પરમાણુ ક્રમાંક ઉપર આધાર રાખે। કોના ઉપર? ક્રમ, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર, એના ક્રમ ઉપર આધાર રાખે। અથવા તમારે ક્રમ ન બોલવો હોય મિત્રો તો જેટલો ક્રમ હશે એટલો પ્રોટોનની સંખ્યા હશે એટલી ઇલેક્ટ્રોનની સંખ્યા હશે। તો આપણે એ પણ કહી શકાય કે પરમાણુના ગુણધર્મ ઇલેક્ટ્રોનની બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યાના ઉપર આધાર રાખે એના ગુણધર્મો, બરાબર? પણ કોના ઉપર આધાર રાખતા નથી? પરમાણુીય દળ ઉપર। કારણ કે બધા વૈજ્ઞાનિકો પહેલા મિત્રો આપણે જોયું હતું બધા કઈ રીતે વહેંચતા હતા? પરમાણુીય દળના આધારે વહેંચતા હતા। પણ આધુનિક આવર્ત કોષ્ટક કોના આધારે વહેંચવામાં આવેલું છે, અલગ કરવામાં આવેલું છે? ક્રમના આધારે કરવામાં આવેલું છે। ચાલો હવે મિત્રો આપણે નવો ટોપિક, બરાબર છે? 3.6 ઇલેક્ટ્રોનીય રચના અને તત્વોના પ્રકાર। જો હવે આપણે મિત્રો બ્લોક પ્રમાણે શીખવાની છે। કોના પ્રમાણે? બ્લોક એટલે મિત્રો આપણે એને કહીએ વિભાગો। S વિભાગના તત્વો પહેલી બે લાઈન આપણને બધાને ખ્યાલ છે મિત્રો, S વિભાગ પહેલી બે લાઈન। P વિભાગ કોને કહેશું મિત્રો? 13મો સમૂહ, 14મો, 15મો, 16મો, 17મો અને 18મો, એને આપણે P વિભાગ કહીશું। અને D વિભાગ કોને કહેશું? જે વચ્ચે આવેલો છે સંક્રાંતિ તત્વો, તો કે 3 નંબરના સમૂહથી લઈ અને 12 નંબર સુધીના સમૂહને મિત્રો આપણે D વિભાગ કહેશું। અને F વિભાગ કોને કહેશું મિત્રો? તો કે જે નીચે આવૃત કોષ્ટકમાં બે લાઈન આપેલી હોય લેન્થેનોઇડ્સ અને એક્ટિનોઇડ્સ, એને આપણે મિત્રો F વિભાગના તત્વો કહેશું। તો હવે આપણે મિત્રો વિભાગ પ્રમાણે તત્વોની ઇલેક્ટ્રોન રચના શીખવાની છે। તો ઇલેક્ટ્રોન રચના અને તત્વોના પ્રકાર, બરાબર છે? ચાલો જોઈએ। S, P, D અને F વિભાગો, એટલે આપણે મિત્રો હવે તત્વોને 4 ભાગમાં વહેંચ્યા છે, S, P, D અને F। અને કયા આધારે મિત્રો આપણે S, P, D, F માં વહેંચ્યા? એનો છેલ્લો ઇલેક્ટ્રોન જો S માં આવતો હોય તો S વિભાગમાં આવે, બરાબર છે? એનો છેલ્લો ઇલેક્ટ્રોન, બરાબર? સંયોજકતા ઇલેક્ટ્રોન મિત્રો, અને છેલ્લો જ કહેવાય ને, છેલ્લી કક્ષામાં ભરાયેલા ઇલેક્ટ્રોન, તો એ કયા વિભાગમાં આવે છે એના આધારે આપણે એને S, P અને D અને F વિભાગમાં એને વહેંચવામાં આવે છે। હવે જો મિત્રો આપણે શીખી ગયા, ઓલું યાદ છે તમને? આવી રીતના આપણે શીખતા હતા, આઉફ બાઉફ શીખવાડ્યું હતું। જો શું કહે છે? આઉફ બાઉફ, ક્રમ ગોઠવણી થવી, બરાબર છે? ગોઠવણી થવી, સિદ્ધાંત અને પરમાણુઓની ઇલેક્ટ્રોનીય રચના આવૃતનું વર્ગીકરણનો સૈદ્ધાંતિક પાયો છે। જો મિત્રો આ આવૃત કોષ્ટકને કઈ રીતે વહેંચવામાં આવ્યો ખબર? આપણે યાદ કરો, આઉફ બાઉફનો નિયમ શીખ્યા હતા મિત્રો, બરાબર છે? આવી રીતના 1s 2s 2p 3s 3p 3d એરા મારવાનું શીખ્યા હતા મિત્રો, બરાબર? તો આવું મિત્રો ભરવાનું કોણે શીખવાડ્યું હતું આપણને? આઉફ બાઉફે। અને એના સિદ્ધાંતના આધારે અને એને પરમાણુઓની ઇલેક્ટ્રોન રચના, બરાબર છે? પરમાણુઓની ઇલેક્ટ્રોન રચના આવૃત વર્ગીકરણનો જે છે આનો સિદ્ધાંત સ્વરૂપે આપણે આવૃત કોષ્ટકને 4 ભાગમાં મિત્રો વહેંચી શકીએ, S, P, D અને F વિભાગ। ચાલો આપણે ઉપર જોઈએ મિત્રો।
બરાબર છે। એટલે હાઉસ બાઉસનો જે નિયમ છે મિત્રો પાયો પૂરો પાડે છે। આવૃત કોષ્ટકમાં ઊભા સ્તંભોમાં રહેલા તત્વો એક સમૂહ અથવા એને કુટુંબ રચના કહે છે। આ બધું આપણે મિત્રો હવે મિત્રો આપણે જે ભણીશું ને 3-4 પાના એ બધું આપણે મિત્રો શીખી ગયેલા છીએ, એટલે આપણે જસ્ટ એને વાંચવાનું રહેશે। ચલો જુઓ આ શું કહે છે તો કે પાયો પૂરો પાડે છે। આવૃત કોષ્ટકમાં ઊભા જે સ્તંભો હોય મિત્રો એને સમૂહ અથવા તો કુટુંબ કહેવાય। અને કેટલા હોય છે 1 થી 18, બરાબર। સમૂહ અથવા કુટુંબ, તમારા માટે કુટુંબ નવું નામ છે, યાદ રાખજો, કુટુંબ કહે છે। અને સમાન રાસાયણિક ગુણધર્મો દર્શાવે, બરાબર છે। જે સમૂહમાં જે તત્વો આવેલા હોય મિત્રો એના કુટુંબમાં એના ગુણધર્મો સમાન હોય છે। આ સામ્યતા એટલા માટે જોવા મળે છે કે તત્વોની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યાનું વિતરણ એક જ પ્રકારે હોય છે। શા માટે એના ગુણધર્મો મિત્રો સમાન જોવા મળે? આ એક સમૂહ હોય મિત્રો, જો પહેલો સમૂહ હોય તેમાં શું હોય? લીના કે, રૂબી છે, ફ્રાન્સ, આ જે તત્વો છે મિત્રો પહેલા સમૂહમાં, શા માટે બધાયના ગુણધર્મો સમાન છે? બરાબર છે। શા માટે એના ગુણધર્મો સમાન દર્શાવે છે? કારણ કે બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યાનું વિતરણ કેવું છે? એક સમાન। યાદ કરો બધાયમાં S1 આવતું હતું મિત્રો, બરાબર છે। એટલે ઇલેક્ટ્રોન રચનાનું વિતરણ છે, ઇલેક્ટ્રોનનું જે વિતરણ એ કેવું છે? એક સમાન। એટલે આ સમૂહના તત્વોના ગુણધર્મો સમાન હોય। આ તત્વોનું વર્ગીકરણ 4 વિભાગમાં મિત્રો કરવામાં આવે। ટોટલ 1 થી 118 તત્વોનું વર્ગીકરણ S, P, D અને F વિભાગમાં કરવામાં આવે છે। જે તે બાબત પર આધાર રાખે છે કે કયા પ્રકારના પરમાણ્વીય કક્ષક ઇલેક્ટ્રોન દ્વારા ભરાય છે। અને આ S, P, D, F આધારે કોના આધારે? શા માટે મિત્રો S, P, D અને F નામ આપવામાં આવ્યું એનું? કારણ કે એનો છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાય છે। જો S માં ભરાય તો S નામ અપાય, P માં ભરાય તો P માં જતો રહેવા દેવાય, D માં હોય તો D માં અને F માં હોય તો F માં। એના આધારે એનો છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવાયેલો છે, કઈ ઇલેક્ટ્રોન રચના કઈ કક્ષામાં ગોઠવાયેલો છે, એના આધારે મિત્રો S, P, D, F ભાગ પાડવામાં આવે છે। જેને આકૃતિ 3.3 માં દર્શાવેલા છે। આપણે મિત્રો 3.3 ની આકૃતિ જે છે S, P, D, F વિભાગ એ હમણાં આપણે જોઈશું। આ પ્રકારના વર્ણનમાં 2 અપવાદ જોવા મળે છે। જો મિત્રો હવે 2 અપવાદ વિશે વાત કરવાની છે આપણે, યાદ છે તમને? તો યાદ જ હોવું જોઈએ મિત્રો। ચાલો આપણે 2 અપવાદ વિશે પહેલા શીખીએ। તમને મિત્રો યાદ છે કે પહેલા જો 2 અપવાદ કોણ છે ખબર મિત્રો? પહેલો અને બીજો નંબર, 1 નંબર અને 2 નંબર, હિલિયમ। આ 2 અપવાદો છે મિત્રો। હવે જો આપણને એમ થાય 2 અપવાદો, આપણે વાત કરી હતી કે આપણે આ 2 અપવાદો છે આપણે શીખવાના છે। હવે જો પહેલો અપવાદ હાઇડ્રોજનની વાત કરીએ મિત્રો, હાઇડ્રોજનને આવૃત કોષ્ટકમાં ક્યાં મેકવામાં આવે છે તમને ખબર છે? એ એક અપવાદ છે, આપણને કહે છે ને કે 2 અપવાદો છે જોવા મળે છે। જો એમાંથી 2 અપવાદો, એક હાઇડ્રોજન છે એક હિલિયમ છે, બરાબર છે। હાઇડ્રોજનને ક્યાં મેકવામાં આવે છે મિત્રો? આવૃત કોષ્ટકની વચ્ચે, બરાબર છે। હવે હું તમને વાત કરું, હાઇડ્રોજન છે ને મિત્રો એ 2 જગ્યાએ આવી શકે। કેટલી જગ્યાએ આવી શકે? 2। હવે ઉદાહરણ તરીકે હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના મિત્રો લખો 1s1, સાચું? ચાલો હાઇડ્રોજન ઇલેક્ટ્રોન રચના શું થશે મિત્રો? 1s1। તો યાદ કરો મિત્રો પહેલો જે સમૂહ છે ક્યાંથી શરૂ થયો? લિથિયમ, લીના કે, રૂબી છે, ફ્રાન્સ। અને યાદ કરો મિત્રો આના બધાની ઉપર S1 ઇલેક્ટ્રોન હોય છે S1 અને S1। તો હાઇડ્રોજન છે મિત્રો એ ક્યાં આવવો જોવે? અહીંયા આવવો જોવે। સમજાણું તમને? શું કામ? કારણ કે એનો છેલ્લો ઇલેક્ટ્રોન મિત્રો S1 માં જ છે, એટલે અહીંયા S1 માં જ આવવો જોવે। એટલે હાઇડ્રોજન છે મિત્રો પહેલા સમૂહમાં આવવો જોવે, પણ આપણે ક્યાં મૂક્યો? એને વચ્ચે, બરાબર છે। હવે પાછો મિત્રો હાઇડ્રોજનનો પ્રશ્નની વાત કરું તમને મિત્રો, તમને યાદ હશે, જો આપણે હાઇડ્રોજનનું જોઈએ મિત્રો 1s ઇલેક્ટ્રોન, તમને યાદ હશે 18મો સમૂહ છે મિત્રો, 18મો સમૂહ યાદ કરો એમાં કોણ છે? હિલિયમ, નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન, ઝેનોન, રેડોન અને ઓજી, બરાબર છે। તો આ જે
છે મિત્રો બધા તત્વો એ ક્યાં સમૂહમાં છે 18મા સમૂહમાં હવે યાદ કરો મિત્રો 18મા સમૂહમાં છે તો આ બધાયની કક્ષામાં ઇલેક્ટ્રોન કેવા થઈ જાય છે મિત્રો પૂરા થઈ જાય છે આ બધાયની કક્ષાઓ કેવી થઈ જાય છે પૂરેપૂરી ભરાઈ જાય છે હવે મિત્રો હું 17મા ની વાત કરું જો 17મા મને કયો કોણ કોણ આવશે ફ્લોરીન ક્લોરીન બ્રોમિન આયોડીન એટી અને ટીએસ છે આ ક્યાં સમૂહમાં આવે મિત્રો 17મા માં આવે આ તમને એટલી ખબર હશે પછી હું હાઇડ્રોજન નું શીખવાડું મિત્રો બરાબર છે જો આપણે પહેલા હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના કેવી છે જો મિત્રો ફરીવાર શીખવાડી દો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના કેવી છે 1s1 એટલે ક્યાં આવવો જોઈએ પહેલા સમૂહમાં આવવો જોઈએ કારણ કે પહેલા સમૂહ વાળાના બધાયના ઇલેક્ટ્રોન રચના 1s1 એટલે સોરી s1 છે બીજું હાઇડ્રોજન મિત્રો આ 17મા સમૂહમાં પણ અહીંયા આવવો જોઈએ જો એ 17મા સમૂહમાં ક્યાં આવવો જોઈએ ખબર મિત્રો ફ્લોરીનની ઉપર શું કામ આવવો જોઈએ એ હું સમજાવું તમને જો હાઇડ્રોજન મિત્રો પહેલા સમૂહમાં આવવો જોઈએ અને 17મા સમૂહમાં આવવો જોઈએ શા માટે આવવો જોઈએ કેમ કારણ કે જો હાઇડ્રોજન છે મિત્રો હાઇડ્રોજન આ ફ્લોરીન છે ફ્લોરીન એને પોતાની કક્ષા પૂરી કરવા માટે કેટલા ઇલેક્ટ્રોન બાકી રહે ફ્લોરીન ઉપર કેટલા ઇલેક્ટ્રોન હોય મિત્રો ટોટલ ફ્લોરીન આગળ 9 ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં 2 બીજી કક્ષામાં 7 એટલે પૂર્ણ કરવા માટે કેટલાની જરૂર પડે 1 ની ક્લોરીનમાં હશે કેટલા ઇલેક્ટ્રોન મિત્રો 17 પહેલી કક્ષામાં 2 બીજામાં 8 અને ત્રીજામાં 7 તો પૂર્ણ કરવા માટે કેટલાની જરૂર પડે 1 ની જરૂર પડે એવી જ રીતના મિત્રો હાઇડ્રોજન છે ને હાઇડ્રોજન એમાં કેટલા ઇલેક્ટ્રોન છે 1 અને પહેલી કક્ષા પૂરી કરવા માટે પણ કેટલા ઇલેક્ટ્રોનની કારણ કે પહેલી કક્ષામાં મિત્રો કેટલા ઇલેક્ટ્રોનમાં 2 8 8 18 32 યાદ કરો મિત્રો છે કારણ કે જો આને મિત્રો 9 છે તો આને પૂરી કરવા માટે 1 ની જરૂર છે ઓકે આને પૂરી કરવા માટે 1 ની જરૂર છે આને પૂરી કરવા માટે 1 ની જરૂર છે આને પૂરી કરવા માટે 1 ની જરૂર છે ઇલેક્ટ્રોનની તો મિત્રો હાઇડ્રોજનને પણ એની કક્ષા પૂરી કરવા માટે 1 તો છે જ તે પણ પહેલી કક્ષા ક્યાં પૂરી થઈ જાય 2 એ પૂરી થઈ જાય તો એને એક જ ઇલેક્ટ્રોન જોવે તો આની જેવી અવસ્થા ધારણ કરી લે તો હાઇડ્રોજન મિત્રો 17માં પણ આવી શકે અને પહેલા સમૂહમાં પણ આવી શકે પણ વૈજ્ઞાનિકોને મિત્રો નહોતું સમજાતું કે હાઇડ્રોજન ક્યાં મૂકવું કારણ કે એમાં આ એક S1 આવે એટલે અહીંયા પણ આવી શકે અને કક્ષા પૂરી કરવા માટે 2 ઇલેક્ટ્રોન હોય મિત્રો તો કક્ષા પૂરી કરવા માટે એક જ ઇલેક્ટ્રોન ઘટે તો આ બધા તત્વો એવા છે મિત્રો કે જેને એક ઇલેક્ટ્રોન ઘટે છે તો આને એક ઘટે છે તો આની સાથે પણ આવી શકે ને એટલા માટે બધા વૈજ્ઞાનિકોએ હાઇડ્રોજન માટે શું કર્યું મિત્રો તો કે હાઇડ્રોજનને એણે વચ્ચે મૂકી દીધો આવૃત કોષ્ટકમાં ઉપર સમજાણું તમને હાઇડ્રોજન કેટલી જગ્યાએ આવી શકે આવૃત કોષ્ટકમાં 2 જગ્યાએ એક તો પહેલા સમૂહમાં પણ આવી શકે અને એક તો 17મા સમૂહમાં પણ આવી શકે એટલા માટે કોઈને નહોતું સમજાતું એટલા માટે હાઇડ્રોજનને ઉપર રાખવામાં આવ્યું હવે મિત્રો બીજો અપવાદ આપણે કીધું હતું ને 2 અપવાદ છે એક આપણે હાઇડ્રોજન વિશે શીખી ગયા હવે બીજો અપવાદ છે મિત્રો હિલિયમ શું છે હિલિયમ જો મિત્રો શું કહું હું તમને હિલિયમની ઇલેક્ટ્રોન રચના તમને આવડે કઈ છે 1s2 કઈ છે 1s2 તો યાદ કરો મિત્રો બીજો સમૂહ છે બરાબર 2 મેંગી કે એસઆર સર બારા છે આ મિત્રો બીજો સમૂહ 2 મેંગી કે સર બારા હવે આ બીજા સમૂહમાં પણ યાદ કરો મિત્રો બધાની ઇલેક્ટ્રોન રચના s2s2 છે આપણે જોઈ થી કેવી છે બધા ઉપર શું આવે s2s2 આવે તો એવી જ રીતના હિલિયમ છે એની ઉપર પણ 1s2 એટલે s2 છે તો આ s વિભાગમાં હોવો જોઈએ ને મિત્રો s2 હોય તો s વિભાગમાં હોવો જોઈએ એટલે આનું સ્થાન છે મિત્રો હિલિયમ છે એ બીજા સમૂહમાં પણ આવી શકે ક્યાં સમૂહમાં આવી શકે બીજા કારણ કે એનો છેલ્લો ઇલેક્ટ્રોન s2 કક્ષામાં છે અને બધા જ તે s2 કક્ષાવાળા સમૂહ નંબર 2 માં છે એટલા માટે હિલિયમ છે એ સમૂહ નંબર 2 માં આવવો જોઈએ પછી બીજું
હિલિયમ છે મિત્રો સમૂહ નંબર 18 માં પણ આવવો જોઈએ. હિલિયમ છે સમૂહ નંબર 18 માં પણ આવવો જોઈએ. શા માટે જો વાત કરીએ, કારણ કે આ જે 18મા નંબરમાં મિત્રો જે બીજા બધા તત્વો છે, આ બીજા બધા તત્વો એ કેવા છે તો કે એની બધી કક્ષાઓ છે મિત્રો પૂર્ણ થઈ ગયેલી છે. કારણ કે આમાં નિયોન છે ને 12ની કક્ષામાં મિત્રો 8 ઇલેક્ટ્રોન છે, કારણ કે પહેલીમાં 2, બીજામાં 8, ટોટલ 10. આર્ગોન 18 નંબર, પહેલામાં 2, બીજામાં 8, ત્રીજામાં 8, તો 8 પૂર્ણ છે કે નહીં? તો આ બધાની કક્ષા પૂર્ણ હશે એટલે નિષ્ક્રિય વાયુ જેવું સ્વરૂપ ધારણ કરે. તો એવી જ રીતના હિલિયમ પણ કેવો છે મિત્રો, એની પણ કક્ષા 2 પૂરી થઈ જાય છે, તો એ પણ અહીંયા આવી શકે. તો આ બંને તમને અપવાદ સમજાણા મિત્રો. હિલિયમ ક્યાં ક્યાં આવી શકે? જો હિલિયમ એક બીજા સમૂહમાં પણ આવી શકે અને 18મા સમૂહમાં પણ આવી શકે. અને આ મિત્રો આને છે ને વધારે પડતા ગુણધર્મો હિલિયમ આની જેવા ધરાવે છે. કોની જેવા ધરાવે છે? નિષ્ક્રિય વાયુ જેવા, 18મા સમૂહ જેવા. એટલા માટે હિલિયમને આવૃત કોષ્ટકમાં આ જગ્યાએ રહેવા દીધો. પણ એનું સ્થાન મિત્રો અહીંયા પણ આવી શકે. શા માટે આવી શકે એ સમજાણું ને તમને? કારણ કે છેલ્લે S2 આવે છે એટલા માટે. અને હાઇડ્રોજનનું પણ તમને મિત્રો સમજાણું હશે. હાઇડ્રોજન કા અહીંયા આવી શકે અને કા 17માં આવી શકે. પણ હવે બંને અપવાદ જેવું લાગે છે એટલા માટે હાઇડ્રોજનને આવૃત કોષ્ટકમાં ઉપર મૂકવામાં આવ્યું. ચલો હવે આપણે મિત્રો વાંચીએ. જો આમાં બે અપવાદ જોવા મળે છે. પહેલો અપવાદ મિત્રો આપણને હિલિયમ વિશે શીખવાડે છે. પહેલો અપવાદ કોના વિશે? હિલિયમ. બરાબર છે. એટલે આપણે મિત્રો હિલિયમ વિશે વાત કરીએ. તેનું સ્થાન S વિભાગમાં હોવું જોઈએ. સમજાણું મિત્રો? S વિભાગમાં ક્યાં? બીજા સમૂહમાં. શું કામ ત્યાં હોવું જોઈએ? કારણ કે એનો છેલ્લો ઇલેક્ટ્રોન મિત્રો S માં ભરાય છે. સમજાણું તમને? ચલો જુઓ, પહેલો અપવાદ હિલિયમ છે, તેનું સ્થાન S વિભાગમાં હોવું જોઈએ, પરંતુ આવૃત કોષ્ટકમાં તેનું સ્થાન સમૂહ નંબર 18 ના તત્વો સાથે છે. હિલિયમનું આવૃત કોષ્ટકમાં સ્થાન ક્યાં છે મિત્રો? સમૂહ નંબર 18 ના તત્વો સાથે. કે જે 18 નંબરના તત્વો કયા વિભાગના છે મિત્રો? P વિભાગના છે. યાદ છે તમને? સમૂહ નંબર 13, 14, 15, 16, 17 અને 18 એ કયા વિભાગના છે? P વિભાગના છે. તેનું વ્યાજબીપણું એ આધાર પર છે. હવે શા માટે એને અહીંયા રાખવામાં આવ્યો મિત્રનું કારણ કહે છે કે વ્યાજબીપણું એ આધાર પર છે કે હિલિયમનો સંયોજકતા કોષ પૂર્ણ રીતે એટલે 1s2 ભરાયેલો છે. એટલે એની કક્ષા મિત્રો પૂરેપૂરી ભરાયેલી છે. બરાબર છે. અને 18મા સમૂહમાં કોણ આવે છે કે જેની કક્ષા પૂરેપૂરી ભરાયેલી હોય તે. તેથી તેને ઉમદા વાયુ તત્વોની જેવા લક્ષણો ધરાવે છે. બરાબર છે. એટલા માટે હિલિયમ છે કોની જેવા લક્ષણો ધરાવે છે મિત્રો? ઉમદા વાયુ જેવા લક્ષણો ધરાવે છે. જો આવવું જોઈએ S માં, કારણ કે છેલ્લો ઇલેક્ટ્રોન S માં ભરાય, પણ એવું નથી થતું. શું કામ? કારણ કે મિત્રો એ જે બધા આના જે લક્ષણો છે એની સાથે આના લક્ષણો મેચ થાય છે ઉમદા વાયુ જેવા, અને કક્ષા પૂર્ણ થઈ ગઈ છે. એટલા માટે એને આપણે 18મા નંબરમાં જ હિલિયમને રાખીશું. ચાલો હવે મિત્રો આપણે બીજો અપવાદ ભણીએ. બરાબર? બીજો અપવાદ કોનો છે? હાઇડ્રોજનનો. એટલે પહેલો છે હિલિયમનો આપેલો છે ટેક્સ્ટ બુકમાં, અને બીજો કોનો આપેલો છે મિત્રો? હાઇડ્રોજનનો, જેમાં માત્ર S ઇલેક્ટ્રોન છે. જુઓ મિત્રો, આ હાઇડ્રોજન છે એની ઇલેક્ટ્રોન રચના શું છે? 1s1. બરાબર છે. જેમાં S માં ઇલેક્ટ્રોન છે, જેથી તેનું સ્થાન સમૂહ 1 માં આલ્કલી ધાતુ સાથે હોવું જોઈએ. યાદ કરો મિત્રો, હમણાં મેં નામ તમને શું કીધું હતું? સમૂહ 1 નું નામ શું કીધું હતું? આલ્કલી ધાતુ. બરાબર? તો હાઇડ્રોજનમાં 1s1 ઇલેક્ટ્રોન છે, S1 છે, એટલે એનું સ્થાન મિત્રો આલ્કલી ધાતુ. પહેલા સમૂહને મિત્રો આલ્કલી ધાતુ સમૂહ કહેવામાં આવે. બરાબર? તો એને જે છે અહીંયા આવવું જોઈએ. પણ બીજી બાજુ મિત્રો એવું કહે છે કે બીજી બાજુ તે એક ઇલેક્ટ્રોન સ્વીકારીને ઉમદા વાયુ તત્વોની ઇલેક્ટ્રોનીય રચના પ્રાપ્ત કરે છે. એટલે એવું કહે છે કે એક બાજુ હાઇડ્રોજન અહીંયા આવે 17મા સમૂહમાં. ક્યાં આવે મિત્રો? 17મા સમૂહમાં. કારણ કે આ બધા તત્વો છે મિત્રો 17મા સમૂહમાં એ એક એક ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરી અને કોની જેવું?
ઉમદા વાયુ જેવું સ્વરૂપ પ્રાપ્ત કરશે એટલા માટે હાઇડ્રોજન છે અહીંયા આવો જોઈએ, બરાબર છે। એટલે કોમાં 17માં, બરાબર। ચાલો આપણે વાંચીએ। જો આપણને કહે છે આ રીતે તેનું વર્તમાન સમૂહ 17માં સમૂહને મિત્રો હેલોજન સમૂહ કહેવાય, એ યાદ રાખજો, બરાબર। કારણ કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, બરાબર, આયોડિન એ બધા હેલોજન છે અને એટલા માટે એને હેલોજન સમૂહ કહેવાય છે 17માં ને। તત્વોની જેવું હોવું છે આમ હાઇડ્રોજનને વિશિષ્ટ કિસ્સામાં ગણવામાં આવે। જો એ મિત્રો હાઇડ્રોજન પહેલામાં પણ આવી શકે અને 17માં પણ આવી શકે, એટલે વિશિષ્ટ કિસ્સામાં ગણવામાં આવે છે। એટલે સૌથી ઉપર અલગ રચનામાં, બરાબર, આવર્ત કોષ્ટકમાં આપણે સૌથી ઉપર મિત્રો હાઇડ્રોજનને દર્શાવીએ છીએ, જે 3.2 અને 3.3 માં દર્શાવ્યા મુજબ, બરાબર, આપવામાં આવ્યું છે। હવે આપણે આવર્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ 4 પ્રકારના તત્વો, બરાબર, જે મુખ્ય લક્ષણોની ચર્ચા કરીશું અને આ તત્વો વિશે ચર્ચા બાદ કરીશું તેને લક્ષણોની ચર્ચા કરવા માટે, જે બરાબર મુખ્ય લક્ષણોની ચર્ચા કરીશું। આ તત્વો વિશેની વિશેષ ચર્ચા બાદમાં કરીશું। જુઓ મિત્રો, આપણે ઉપર છેલ્લી ચર્ચા કરીશું પણ ડિટેલમાં ચર્ચા પછી કરીશું। તેમના લક્ષણોની ચર્ચા કરવા માટે જે પારિભાષિક શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે તેનું વર્ગીકરણ મુદ્દા નંબર 3.7 માં કરવામાં આવ્યું। એટલે આપણે મિત્રો એનું જે વર્ગીકરણ છે આપણે 3.7 જે મુદ્દા નંબર આપણે આગળ ભણવાનું છે એમાં આપણે કરીશું। જુઓ મિત્રો, હવે કેટલા પ્રમાણે વહેંચવામાં આવશે મિત્રો આવર્ત કોષ્ટક છે ને કેટલા વિભાગમાં વહેંચવામાં આવશે? 4, બરાબર છે। ક્યાં ક્યાં? S, P, D અને F વિભાગ, એમ 4 ભાગમાં વહેંચવામાં આવે છે। જો મિત્રો આ S વિભાગના તત્વો, બરાબર, આ ચાર્ટ પણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું। એની પછી તમે આ એકવાર ચાર્ટ લખી અને મિત્રો શક્ય બને એટલો તૈયાર કરજો। S વિભાગ, P વિભાગ અને નીચે મિત્રો D, અને આ છે મિત્રો શું છે? F વિભાગના તત્વો, બરાબર છે। હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મિત્રો S વિભાગના તત્વોથી શરૂ કરીશું।